એન્ડ વેલકમ ટુ માય ચેનલ ફ્રેન્ડ્સ. આજે આપણે ઓછા કાપડમાંથી અને બે જ માપનો ઉપયોગ કરી અને અમરેલા પ્લાઝો બનાવવાના છીએ. અને ડિઝાઇન જ્યારે આવી રીતે એક સાઈડ જતી હોય ત્યારે આ રીતથી કટિંગ કરી અને અમરેલા પ્લાઝો બનાવી શકાય છે. બે માપનો ઉપયોગ કરી કટિંગ કરવાના છીએ. તેમાં પહેલું માપ છે લંબાઈ અને બીજું માપ છે સીટ ગેર. આ બે માપનો ઉપયોગ કરી અને કટિંગ કરીશું. આ પ્લાઝો બનાવવા માટે 2.5 મીટર કાપડની જરૂર પડે છે, જ્યારે રેગ્યુલર અમરેલા પ્લાઝો બનાવવા માટે 3.5 મીટર કાપડની જરૂર પડે છે. તે કટિંગ તમારે શીખવું હોય તો મને કમેન્ટ કરો. કટિંગ કરવા માટે કાપડને આવી રીતે ડબલ ફોલ્ડ કરવાનું છે, પણ આપણે પહેલા પેપર પર જોઈ લઈએ. જે રીતે કાપડ ફોલ્ડ કરેલું છે એ જ રીતે પેપરને ફોલ્ડ કરેલું છે. હવે આવી રીતે ઓપન કરી અને આવી રીતે ફોલ્ડ કરીશું. આવી રીતે ક્રોસ ફોલ્ડ કરવાનું છે. આવી રીતે ક્રોસમાં ફોલ્ડ કરવાનું છે. અહીંયાથી આવી રીતે ક્રોસ થશે અને અહીંયાથી આ નીચેનું જે કાપડ હોય તેનાથી આટલું ઉપર આવી જશે. હવે આ કેટલું ફોલ્ડ કરવાનું તે જોઈ લઈએ. હિપનું જે મેજરમેન્ટ હોય, હિપ જે હોય તેમાં 6 ઇંચ પ્લસ કરવાનું અને તેનો ચોથો ભાગ કરવાનો. જે માપ આવે તે અહીંયા લેવાનું. અહીંયા આવી રીતે જેટલું માપ આવે તેટલું ફોલ્ડ કરવાનું અને અહીંયા જે નીચેનું જે કાપડ હોય ત્યાં સુધી આવી રીતે સીધી લાઈન ડ્રો કરી લેવાની અને અહીંયાથી કટિંગ કરી લેવાનું. હવે અહીંયા કમરના ભાગમાં આવી રીતે સીધી લાઈન કરી અને આવી રીતે કટિંગ થશે. હવે આપણે માપ લંબાઈનું માપ લેવાનું છે. તેના માટે 1.5 ઇંચ ઉપર છોડી, ઉપર ઇલાસ્ટિક આવશે માટે તેનું રબરનું અલગથી છોડી અને લંબાઈ લેવાની છે. જે લંબાઈ હોય તેમાં 1 ઇંચ પ્લસ કરી લેવાનું અને આખા રાઉન્ડમાં અહીંયા જે લંબાઈ હોય તે લઈ અને આવી રીતે પૂરામાં ડ્રો કરી લેવાનું. રાઉન્ડમાં આવી રીતે લંબાઈ લઈ લીધા પછી અહીંયા હવે ખિસ્તકનું માપ લેવાનું છે. ખિસ્તકમાં પણ 1.5 ઇંચ છોડી ઉપરની સાઈડ અને જે ખિસ્તક હોય તેનું અહીંયા માપ લઈ અને અહીંયા 1.5 થી 2 ઇંચ, 1.5 ઇંચ નહીં પણ 2 ઇંચ અંદર આવવાનું અને અહીંયા આવી રીતે ક્રોસ જોઈન્ટ થશે. અહીંયાથી આવી રીતે ક્રોસ જોઈન્ટ થશે. અહીંયાથી ક્રોસ લાઈન જોઈન્ટ દોરી લેશું પહેલા. આવી રીતે કરી અને અહીંયા ખિસ્તકનો રાઉન્ડ આપી દેશું. આટલું કરી લીધા પછી ખિસ્તકથી અહીંયા નીચે લંબાઈ સુધી આવી રીતે જોઈન્ટ કરી લેશું. આટલું ડ્રો થઈ ગયા પછી જે રીતે ડ્રો કર્યું છે એ જ રીતે કટિંગ કરી લેવાનું છે. આવી રીતે કટિંગ કરી લેશું. નીચેથી આ રાઉન્ડ શેપ જે આપ્યો છે તે કટિંગ કરી લેશું. જે રીતે આપણે પ્લાઝાનું કટિંગ પેપરમાં કર્યું એ જ રીતે કાપડમાં કરી લઈશું. હવે આપણે જે ડબલ ફોલ્ડ કાપડ છે આ તેને આવી રીતે ક્રોસ ફોલ્ડ કરી લેવાનું છે. અહીંયાથી સહેજ ક્રોસ આપી અને ફોલ્ડ કરી લઈશું. કાપડમાં કટિંગ કરવા માટે કમરમાં કેવી રીતે માપ લેવાનું તે જોઈ લઈએ. લેન્થ આપણી 39 ઇંચ છે અને હિપ રાઉન્ડ છે 44. તેમાં 6 ઇંચ પ્લસ કરવાનું અને તેનો ચોથો ભાગ કરવાનો એટલે 12.5 આવશે. કમરના માપ લેવા માટે કમરના માપની જરૂર નથી, પણ જે આ હિપમાંથી જે આપણે 6 પ્લસ કરી અને ચોથો ભાગ કર્યો અને જે માપ આવ્યું તે અહીંયા લેવાનું છે. એટલે કમરનું લૂઝિંગ પણ આવી જશે અને ફિટિંગ પણ પરફેક્ટ આવશે. હવે જે 12.5 આવ્યું છે તે ખિસ્તકમાં પણ તે જ માપ લેવાનું છે. અહીંયા પણ એ જ રીતે માપ લેવાનું છે. આ જે 12.5 માપ આવ્યું છે તે અહીંયા ખિસ્તકમાં પણ તે જ લેવાનું છે. તેનાથી ખિસ્તક પણ પરફેક્ટ આવશે. 12.5 માં હાફ ઇંચ સિલાઈનું એક્સ્ટ્રા લેવાનું અને અહીંયા આ ખિસ્તકનો રાઉન્ડ આપી દેવાનો. ખિસ્તકના રાઉન્ડ માટે મેં અહીંયા 2 ઇંચ અંદર લીધું છે, પણ વધારે એવી બોડી હોય તો 2.5 ઇંચ પણ લઈ શકાય. અને નીચે આવી રીતે ઘેર બનશે. આ 22 ઇંચ આની લંબાઈ છે એટલે પૂરો રાઉન્ડ 44 ઇંચ થશે. અને આ કાપડને આવી રીતે પણ યુરેફ છે અને આવી રીતે પણ યુરેફ છે અને આમ સીધું પણ યુરેફ છે, માટે અમરેલા કટિંગ જેવું એનું ફિટિંગ આવશે. હવે બેલ્ટનું કટિંગ કરવાનું છે. અહીંયા હાફ ઇંચ છોડી અને અહીંયાથી માપ લેવાનું છે. આ 14 ઇંચ આવે છે તો 14 ઇંચનું આપણે 4 વખત ફોલ્ડ કરી અને કમરનું બેલ્ટ બનાવીશું. તેના માટે અહીંયા આપણે રબર 1.5 ઇંચનું નાખવાનું છે એટલે 4 ઇંચનું બેલ્ટ કટિંગ કરીશું. બેલ્ટ કટિંગ કરીએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, આપણે યુરેફ કટિંગ કર્યું છે. અહીંયાથી જ્યારે બેલ્ટ ચડાવશું ત્યારે આ કાપડ ખેંચાય છે, માટે 1 થી 2 ઇંચ જેટલું એક્સ્ટ્રા રાખવાનું, જેથી અહીંયા લગાવતી વખતે કાપડ ઓછું ન પડે. હવે આ બેલ્ટ પણ કટિંગ થઈ ગયો છે અને સ્ટિચિંગ આપણે આગળના વિડીયોમાં જોઈશું. યુરેફ કટિંગ છે માટે કેવી રીતે ફોલ્ડ કરવાથી ક્રીઝ વિનાનું ફોલ્ડ કરી શકાય છે તે આપણે સ્ટિચિંગના વિડીયોમાં જોઈશું.
ફોલ્ટ અલગ રીતે કેવી રીતે કરવું તે જોવા માટે તમારે સ્ટિચિંગનો વિડીયો પણ જોવો પડશે. માટે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તમે કરી દેજો. તો આગળના વિડીયોમાં ફરી મળીશું. થેન્ક યુ.